હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ કુક વિથ સાજીદામાં. આજે આપણે બનાવીશું કચ્છની પ્રખ્યાત વાનગી કચ્છી કડક, જે વધારે સ્ટ્રીટ ફૂડ તરીકે જોવા મળે છે. તો દાબેલીને પણ ટક્કર મારી દે તેવી અને એકદમ ફટાફટ અને સરળ રીતે બની જાય તેવી કચ્છી કડક બનાવવાની રીત જોઈએ. એના માટે સૌથી પહેલાં મેં ગેસ ઓન કરી અને એક કઢાઈ મૂકી દીધી છે. તેની અંદર 4 મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલને થોડું ગરમ થવા દઈશું. પછી તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. જીરું થોડું કકડી જાય પછી એમાં મેં અહીંયા 3 ચમચી જેટલી દાબેલી મસાલો લીધો છે, જેને પાણીમાં ઘોળી અને પેસ્ટ બનાવીને લીધી છે. તેને તેલમાં ઉમેરી દઈશું અને એકાદ મિનિટ માટે સાતળવાનો છે. તમે બહારનો રેડીમેડ કોઈ પણ દાબેલીનો મસાલો લઈ શકો છો. એને થોડા પાણીની અંદર પેસ્ટ બનાવીને લેવાની, જેથી મસાલો તેલમાં સાતળતી વખતે બળી ન જાય. મસાલો અહીંયા સંતળાઈ ગયો છે. હવે એમાં 500 ગ્રામ જેટલા બટેટાનો માવો લીધો છે. આના માટે મેં આગળ 500 ગ્રામ જેટલા બટેટા લીધા હતા, જેને મીઠું નાખી અને બાફી લેવાના છે. પછી તેની છાલ કાઢી અને છૂંદો કરીને લીધા છે. આમાં એક બટેટાના ઝીણા સમારેલા ટુકડા કરીને લેવાના છે. પહેલાં આ બટેટાનો માવો છે તેને તેલ અને મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને આ પૂરી પ્રોસેસ આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાની છે. હવે બટેટાનો માવો મસાલા સાથે મિક્સ થઈ ગયો છે. તો અહીંયા હું એક વાટકી જેટલું આમળીનું પાણી ઉમેરી રહી છું. મેં પા વાટકી જેટલી આમલી ગરમ પાણીમાં પલાળીને રાખી હતી, પછી તેનું પાણી તૈયાર કર્યું છે, જે અહીંયા આગળ લીધું છે. અને 1 નંગ જેટલા જે બટેટાના ટુકડા કરીને રાખ્યા હતા તેને પણ ઉમેરી દઈશું અને બટેટાના માવા અને મસાલા સાથે મિક્સ કરી લઈશું. હવે પછી એમાં આગળ આપણે થોડા મસાલા કરવાના છે, જેમાં અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચીથી પણ ઓછી હળદર ઉમેરવાની છે અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશ. મીઠું બટેટા બાફતી વખતે પણ ઉમેર્યું છે અને જે મસાલો છે એમાં પણ હોય છે, તો એ પ્રમાણે ધ્યાન રાખીને ઉમેરવાનું છે. સાથે અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેર્યો છે અને હવે 2 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે, આમલીની ખટાશને બેલેન્સ કરવા માટે. અને આ બધું એકવાર સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે જે રગડા પેટીસનો રગડો બનાવતા હોઈએ વટાણા બટેટાનો, તે જ રીતે આ એકલા બટેટાનો રગડો તૈયાર થશે. હવે એમાં થોડું થોડું કરીને 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. અને આ રસો થોડોક પતલો અત્યારે રાખવાનો છે. હજી આપણે એને 3 થી 4 મિનિટ માટે ઉકાળીશું અને પછી છેલ્લે તેમાં 2 ચમચી જેટલી મસાલા સીંગ લીધી છે એ ઉમેરી દઈશ અને આ રસાને એટલો પતલો રાખવાનો છે. અને હવે ને 3 થી 4 મિનિટ માટે ધીમા તાપે ઉકળવા દઈશું. રસો આપણો ઉકળીને તૈયાર થઈ ગયો છે. આટલી એની થિકનેસ રાખવાની છે. હવે છેલ્લે એમાં લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી લઈશું અને ગેસની આંચ બંધ કરી દઈશું. આ રસાઓ ઠર્યા પછી હજી પણ ઘાટો થઈ જશે. તો હવે આપણે બધી સર્વ કરવાની વસ્તુ અહીંયા લઈ લીધી છે. અહીંયા એક સર્વિંગ બાઉલ લીધું છે, જેની અંદર કોઈ પણ તમે
ટોસ લઈ શકો છો, જીરા ટોસ, એલચી ટોસ, એના ઝીણા ઝીણા ટુકડા કરીને લેવાના છે. તમારી પાસે જો ઘરે લેફ્ટ ઓવર બ્રેડ કે પાઉં હોય તો એને નોનસ્ટિક તવામાં ધીમા તાપે શેકી કડક કરી એના ટુકડા પર તમે લઈ શકો છો. અહીંયા મેં ટોસના ટુકડા એક બાઉલમાં લઈ લીધા છે. તેના ઉપર જે આપણે બટેટાનો રગડો તૈયાર કર્યો હતો તે સરખી રીતે ઉમેરી દઈશું. બધા ટોસના ટુકડા કવર થઈ જાય એ રીતે. તો અહીંયા મેં રગડો ઉમેરી દીધો છે. હવે એના ઉપર લસણની જે તીખી ચટણી આપણે બનાવતા હોઈએ એ ઉમેરવાની છે, 1 થી 1.5 ચમચી જેટલી, કે પછી તમને જેટલી તીખાશ જોઈએ એ રીતે. એમાં લસણ, મીઠું અને લાલ મરચું પાવડર ઉમેરી અને થોડું પાણી ઉમેરીને પેસ્ટ બનાવેલી છે લસણની ચટણી. હવે આમલી અને ખજૂરની ચટણી અથવા તો તમે ગોળ આમલીની ચટણી પણ ઉમેરી શકો છો. આ ચટણી પણ પતલી રાખવાની છે કેમ કે જે આપણે ટોસ ઉમેરી છે એ બધું રસો એબ્સોર્બ કરી લેશે. હવે પછી એમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરવાની છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. પછી તેમાં ઝીણા સમારેલા ટમેટાં ઉમેરીશું. જો કાચી કેરીની સિઝન હોય અને કેરી અવેલેબલ હોય તો તમે એના પણ ઝીણા સમારેલા ટુકડા ઉમેરી શકો છો. એ પણ બહુ જ સરસ લાગે છે આમાં. પછી તેમાં મેં મસાલા સિંગ આવે છે એ ઉમેરી દીધી છે. ઉપર થોડા દાડમના દાણા સ્પ્રિંકલ કરીશું. હવે તેમાં તમારી પાસે જે સેવ હોય અવેલેબલ, નાયલોન સેવ કે ઝીણી સેવ, એ ઉમેરવાની છે. પછી છેલ્લે તેમાં થોડા કોથમીરના પાન નાખી દઈશ અને ફરીથી ઉપર ખજૂર આમલીની ચટણી થોડી ઉમેરી દઈશ. તો એક જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી ફટાફટ બની જતી આપણી કચ્છી કડક તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમે પણ ઘરે એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ કુક વિથ સાજીદાને લાઈક કરજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.